દીકરી, હું ધૂળના ધડીમલાની દેવી માતા મેલડી બોલું છું. કોણ કોણ? મારી માં મેલડી. માડી, હું તમને ખોળો પાથરીને બે હાથ જોડીને માં કરું છું. મારી લાજ રાખજો માં, લાજ રાખજો. ખમા દીકરી, હું નોધારાનો આધાર, હું વગર દોકડાનો વકીલ. જ્યારે દાઢી મૂછના ધણીને દુઃખ પડે અને મને પોકારે તો હું ઈ દાઢી મૂછના ધણીના, ઈ પુરુષોના દુખડા ભાંગીને ભૂક્કા કરી નાખું. ત્યારે તું તો એક દીકરી છો, ગાય છો, ગભરૂડી છો. બેટા જા, બેટા અહીંથી ભાગ, દોડ. આ તારો લુગડાનો બચકો છે, એને કાંખમાં નાખીને તારે જે દિશાએ જવું હોય ઈ દિશા તરફ દોટ મૂક. જા, તારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. અરે મારી માં મેલડી, તમે આમ તો જુઓ તો ખરા. મારા ફરતે આ કાંટાની ઝાડની ફરતા આ સિપાહીઓ આટા મારે છે અને મને ગોતે છે. આમાંથી હું કેમ નીકળીશ? બેટા, એ સિપાહીઓ હોરવી સહી સલામત તને કાઢી દઉં તો તું મને મેલડીને શું દઈશ? હે માં મેલડી, સાંભળો. આ ઘર તો મારે આજે નથી હાંકવાનું અને કાલે નથી હાંકવાનું. પણ જો મને મારી માસીના ઘરે સુરેન્દ્રનગર સુધી મને પોગાડી દ્યો ને. હે મારી માં, હે માં મેલડી, હવે પછીનું મારું ઘર સંસાર બીજે ગમે ત્યાં બંધાય તો હું આ ધૂળના ધડીમલામાંથી તમને ત્યાં લઈ જઈશ અને તમને મારા કોળના કરીને પૂજીશ. દીકરી, ઊભી થા. જા, ગડગડતી દોટ મૂક. આ સિપાહીઓ હોહરવી એકવાર કાઢું તો માનજે કે હું મેલડી. આ સિપાહીઓને આંધળા ભીત નો કરી દઉં તો હું આ ધૂળના ધડીમલાની દેવ મેલડી નહીં. ખમ્મા, ખમ્મા મારા મેલડી માં, તમને ઘણી ખમ્મા.